हे गाइस केम छो यूनिक स्टडी ऑफिशियल में हूँ राज परमार तमाરું हार्दिक स्वागत करूँ छूँ। मित्रों आज આપણે ગરીબીના કારણો ભણવાના છીએ। ઓકે, તો ગરીબીના નિર્દેશકો આપણે અત્યાર સુધીમાં જોઈ ગયા। ગરીબીના નિર્દેશકો એટલે કે જે ગરીબીને બતાવે છે એને ગરીબીના નિર્દેશકો કહેવાય છે। તેમજ આપણે ગરીબીના ઘણા બધા આંકડા પણ જોઈ ગયા। તો તમને હવે પ્રશ્ન એ હશે કે ગરીબીના આટલા બધા આંકડા છે, મીન્સ કે આટલી બધી ગરીબી છે, તો એનો ઉપાય પહેલાં આપણે ભણવા જોઈએ। બટ અત્યારે તો આપણે ગરીબીના કારણો ભણીએ છીએ। तो હવે તમને એક સિમ્પલ મસ્ત એક્ઝામ્પલ આપું કે સપોઝ તમને પેટમાં દુખાય છે, તમે દવાખાને જાઓ છો, ડૉક્ટરને કહો છો કે મને પેટમાં દુખે છે, ડૉક્ટર તમને શું કહે છે? ડૉક્ટર એમ કહે છે તમે કંઈ ખાધું તો નથી, કંઈ શું કંઈ તમે બહુ જંક ફૂડ ખાઈ લીધું હતું, કંઈ વધારે પડતું ખાઈ લીધું હતું? તો એનું પૂછવાનું કારણ એમ જ છે કે પેટમાં દુખવાનું કારણ એક ન હોય, ઘણા બધા કારણ હોઈ શકે છે। તમારે પેટમાં કંઈક પથરી હોઈ શકે છે, અધર કોઈ પણ બીજી પ્રકારનું ડિસીઝ હોઈ શકે છે। ઓકે, અને જો તમે કહો છો કે મને હા મેં બહુ બધું ખાઈ લીધું તો કદાચ એના કારણે દુખાતું હોય તો પછી દરજ ડૉક્ટર તમને દવા આપી દે છે। ઓકે, એ જ રીતે ગરીબીના ઘણા બધા કારણો હોય જે અત્યારે આપણે ભણીશું, અને એ કારણ જાણીને પર્ટિક્યુલર તેનો આપણે ઉપાય લાવીશું। ઓકે, એટલે પહેલાં કારણ ખબર હોવું જોઈએ અને પછી એનો ઉકેલ આવી શકે। ઓકે, તો કારણ કયા કયા છે કે કોના કારણે ગરીબી થઈ? શું તમારા કારણે? તમારા કારણે? ના ના, જોઈએ શું છે। પહેલું છે ઐતિહાસિક કારણ। ઐતિહાસિક કારણ એટલે તમને અહીંયા લાગી રહ્યું છે કે ઇતિહાસ, ઐતિહાસિકમાં જ ઇતિહાસ દેખાઈ રહ્યો છે કે ઇતિહાસના કારણે એટલે કે પહેલાંના સમયમાં ના કારણે આપણે ધીરે ધીરે ગરીબ થયા છે। જોઈએ કેવી રીતના ધીરે ધીરે આપણે ગરીબ થયા। તો કે 17મી સદીની જો વાત કરવામાં આવે તો ભારત વધુ શહેરીકૃત અને વ્યવસાયિક રાષ્ટ્ર હતું। સુતરાઉ કાપડની નિકાસમાં ભારતનો મોટો હિસ્સો હતો। નિકાસ એટલે જ્યારે કોઈ બી વસ્તુ ભારતમાંથી વિદેશમાં જાય ત્યારે આપણે એને નિકાસ કહીએ છીએ। તો સુતરાઉ કાપડની સાથે સાથે સિલ્ક, મરી મસાલા, ચોખાની નિકાસ પણ થતી હતી। મીન્સ કે ટૂંકમાં કે પહેલાંના જમાનાનું ભારત, મીન્સ 17મી સદીની આસપાસનું ભારત એકદમ સમૃદ્ધ હતું, બરાબર, એટલે એકદમ વિકાસવાળું હતું। પરંતુ હવે એન્ટ્રી થાય છે ફ્રેન્ચ, ડચ અને ખાસ કરીને અંગ્રેજોએ શું કર્યું કે આપણી ખેતી અને ઉદ્યોગોની પરિસ્થિતિને એકદમ બગાડી નાખી। કેવી રીતના બગાડી? તો ફર્સ્ટ આપણે જોઈએ ખેતીને, કે ખેતીને કેવી રીતના એ લોકોએ બગાડી। જોઈએ હારા અંગ્રેજો શું કરી ગયા છે આપણી જોડે। તો જો કે ભારતની પહેલી ખેતીની વાત કરવામાં આવે તો ખેતી કોના પર આધારિત છે? ઓબ્વિયસલી વરસાદ ઉપર આધારિત છે। જો વરસાદ પડે છે તો સારી એવી ખેતી થાય છે। બટ શું કરવાનું ઉનાળા અને શિયાળામાં? એનો પણ ઉકેલ છે કે તમે સિંચાઈ પદ્ધતિનો યુઝ કરો, તો શું તમે શિયાળા અને ઉનાળામાં બંનેમાં તમે સારો એવો પાક મેળવી શકો છો। બટ બ્રિટિશ શાસને કોઈ પણ સિંચાઈમાં રસ દાખવ્યો નહીં, એટલે જે છે એમને એમ રહેવા દીધું। ખેડૂતો બાપડામાં ભલે ને હેરાન થતા, પ્લસ ખેડૂતોના ઉપર શું બીજું એક્સ્ટ્રા ટેન્શન હતું કે દુષ્કાળ પડી જાય, જમીનદારી પ્રથા, જમીન મહેસૂલો, પછી સાતમ પ્રથા, સાંત પ્રથા વગેરેના કારણે શું થયું? એ લોકો પાયમાલ થઈ ગયા। હવે દુષ્કાળ તો તમને ખબર જ છે। હવે જમીનદારી પ્રથામાં જેટલું ઉત્પાદન થતું એમાંથી ત્રીજો ભાગ છે એ કોણ લઈ જતા હતા? કે જે જમીનની માલિકી છે એ લોકો બાકી। ઓકે, એટલે ખેડૂતો બાપડા મજૂરો હતા અને જેની જમીનની માલિકી હોય એ ત્રીજો ભાગ એ ખેત ઉત્પાદનનો લઈ જતા હતા। વધતા જમીન મહેસૂલો એટલે શું કે જેટલું બને છે એનો ટેક્સ વધારે ભરવો, એટલે એક પ્રકારનો ટેક્સ કે જેટલું તમે ઉત્પાદન કરો છો એમાં ટેક્સ ભરવો। શાંતિ પણ એક આ જ રીતે રિલેટેડ હતું કે આ બધું શું કે ખેડૂતો વિશે એટલું ખરાબ હતું કે એ લોકો બાપડા હવે પાયમાલ થવા માંડ્યા। લાવીને લાવવું કેવી રીતના? ઓકે, એક તો ખર્ચો કરીને પહેલાં આપણે શું કહેવાય પાક રોકવાનો, પ્લસ પછી હવે ટેક્સ ભરવાનો, આ રીતે લોકો જમીનદારો બધી આ રીતે વસ્તુઓ આપણી જોડેથી લઈ જાય, પાક લઈ જાય, તો કેવી રીતના ચાલે? આ રીતે ખેડૂતોની સ્થિતિ બગડી। પ્લસ શું છે, જમીનદારો છે, સાહુકારો છે, મોટા વેપારીઓ છે, આ લોકો દ્વારા જે ધિરાણ આપવામાં આવતું એના પર વ્યાજ સૌથી વધારે જોવા મળતું હતું। મીન્સ કે ખેડૂતને બાપડાને કંઈ પાક વાવો છે એને બાપડાને લોનની જરૂર છે તો જતો ત્યાં લેવા। પહેલાં તો બેંકની સિસ્ટમ હતી જ નહીં। ઓકે, એટલે જમીનદારો, સાવકાર, જે મીન્સ કે જે મોટા પૈસાવાળા વ્યક્તિઓ છે એમના જોડે જતા અને ત્યાંથી લોકો પૈસા ધિરાણ પર લેતા હતા, એટલે કે લોન લેતા હતા। અને આ લોકો શું કરતા? બહુ મોટા વ્યાજના દર લેતા, જેથી કરીને બાપડા ખેડૂતો એકદમ ગરીબ થઈ ગયા। અને આ એક રીઝન છે કે આ કારણે ગરીબી વધી। ઓકે, તો ફર્સ્ટ કારણ આપણે જોયું ખેતી વિશે। હવે ઉદ્યોગોમાં કેવું થયું કે અંગ્રેજોએ કેવી નીતિ અપનાવી કે જે ભારત માટે હાનિકારક હોય બટ અંગ્રેજો માટે બહુ ફાયદાકારક હોય, એવી તો કેવી નીતિ અપનાવી જોઈએ કે એમને શું કર્યું કે જે ભારતમાંથી નિકાસો થતી એને યુરોપમાં પ્રતિબંધિત કરી નાખી। મીન્સ કે અહીંથી જે યુરોપમાં જાય છે
એના પર પ્રતિબંધ મૂકી દીધો, અધરવાઇઝ એમને બહુ વધારે પ્રમાણમાં ટેક્સ મૂકી દીધો. ઇંગ્લેન્ડમાં જે ઉત્પાદિત થતું એવું વસ્તુ હતું એનું વેચાણ માટે ભારતમાં છૂટ આપવામાં આવે, એટલે કે જે ઇંગ્લેન્ડમાંથી ડાયરેક્ટ આવે છે એ વસ્તુ પર શું એકદમ સસ્તી કરી નાખવામાં આવી, કારણ કે છૂટછાટ આપી દીધી છે, કોઈ પણ ટેક્સ બેક્સ શું ભરવાની. એટલે ઇંગ્લેન્ડમાંથી જે વસ્તુઓ આવતી એ ડાયરેક્ટ સસ્તી વેચાતી. પ્લસ એક્સ્ટ્રામાં એમને શું કર્યું કે જે ભારતમાં ઉત્પાદન થાય છે એ ભારતની વસ્તુઓ જ ભારતીયો માટે મોંઘી કરી નાખી. મીન્સ કે ખેડૂત છે એ ખેડૂત ઉત્પાદન કરીને શાકભાજીને બધું લાવતો, એના પર શું કરતી ઇંગ્લેન્ડ? ટેક્સ નાખી દેતી, અને એ શાકભાજી કે કંઈ પણ વસ્તુને શું કરી નાખવામાં આવતું હતું? મોંઘું. એ જ રીતે ઉદ્યોગપતિઓ મીન્સ કે જે કંપનીઓ વસ્તુ બનાવતી એની વસ્તુઓને મોંઘી કરી દેવામાં આવી હતા ટેક્સ નાખીને. તો શું થશે? શું તમે સસ્તી વસ્તુ ખરીદશો કે આપણા ભારતની મોંઘી વસ્તુ ખરીદશો? ઓબ્વિયસલી કોઈ બી વ્યક્તિ છે એ સસ્તી વસ્તુ જ પહેલાં ખરીદશે, અને આના કારણે જે આપણા ઉદ્યોગપતિઓ હતા મીન્સ કે કંપનીના માલિકોને હતા એમને શું જવા લાગી? ખોટ જવા લાગી. હવે કોઈ પણ ઉદ્યોગપતિને ખોટ જશે તો એ શું એ ખોટને સહન કરશે? ના. એ શું કરશે કે જે એક્સ્ટ્રા કારીગરો છે એ કારીગરોને કામમાંથી નીકાળી દેશે. ઓકે, એ કારીગરોને કામમાંથી નીકાળી દેશે, અને આ કારીગરો બાપડા શું થઈ જશે? બેકાર થઈ જશે. એમને પણ આવકની તંગી થશે, એમને પણ ગરીબમાં પરિવર્તન પામશે, પ્લસ આ ઉદ્યોગપતિ પણ ધીરે ધીરે શું થશે? ગરીબ થશે. આમ ઉદ્યોગોને પણ ઘણું નુકસાન ગયું, પ્લસ બેકારી અને ગરીબી ભારતમાં ધીરે ધીરે વધી. તો આ પણ એક કારણ છે કે અંગ્રેજોએ ખેતી અને ઉદ્યોગોને તબાહ કરી નાખ્યા આપણા ઇન્ડિયાના. નેક્સ્ટ છે મસ્ત મજાનું ગ્રામીણ ગરીબીના કારણો. ગ્રામીણ ગરીબીના કારણો એટલે બે પ્રકારના હોઈ શકે છે, કુદરતી પરિબળો ઉપર અને એક છે વસ્તી વિષયક પરિબળો. વન બાય વન ભણીએ તો પહેલું આપણે જોઈએ કુદરતી પરિબળો, કે કુદરતના કારણે કેવી રીતના ગરીબી વધી. બહુ ઇન્ટરેસ્ટિંગ છે. કુદરતના કારણે, ઓ માય ગોડ, કુદરતના કારણે ગરીબી જોઈએ તો કે ભારત એક કેવો દેશ છે? ખેતી પ્રધાન દેશ છે, એટલે ખેતી પર આધારિત છે, બરાબર, અને ખેતી કરતો દેશ છે. મેં તમને પહેલાં જ વાત કરી કે ભારતની ખેતી શેના પર આધાર રાખે છે? કે વરસાદ, હવામાન એના પર આધાર રાખે છે, કે જો વરસાદ સારો થયો તો એ વખતેનો પાક સારો થયો. બટ કુદરતી આકસ્મિક પરિબળો જે છે કયા કયા? તો કે દુષ્કાળ હોઈ શકે છે, વરસાદની અનિશ્ચિતતા હોઈ શકે છે, પૂર આવી શકે છે. આ બધાના કારણે શું થઈ શકે છે? આવક ઓછી થઈ શકે છે, પ્લસ અનિશ્ચિતતા રહે છે. મીન્સ કે ગમે ત્યારે પૂર આવી શકે છે, ગમે ત્યારે વરસાદ પડી શકે છે. અત્યારે તો માવઠું જેને આપણે કહીએ, બિન સિઝનનો વરસાદ, એ પણ પાકને નુકસાન પાડી શકે છે. ઓકે, દુષ્કાળ પડી જાય તો પણ પાકને નુકસાન પામી શકે છે. અને આ બધા કારણે હવે જો તમે ખેડૂત છો અને તમે પૈસા લોન લઈને તમે પાકને વાવ્યો છે અને આવું કંઈક બની જાય છે, મીન્સ કે દુષ્કાળ, પૂર એવું કંઈક આવી જાય છે, બધો પાક નાશ પામે છે, તમને કેટલો મોટો લોસ થશે? તમે વિચારી જુઓ આપણા ખેડૂતોની સ્થિતિ કેવી છે. અને આના કારણે ગરીબી વધારે જોવા મળે છે, કારણ કે હવે લોસ ગયો છે એમને, તો ધીરે ધીરે એ લોકો શું લોનના અને એના બોજા હેઠળ દબાઈ જશે અને આપણા ગરીબીમાં પરિવર્તન પામશે. તો આ કુદરતી પરિબળો પણ શું ગરીબીના કારણોમાં આવે છે. સેકન્ડ છે આપણો વસ્તી વિષયક પરિબળો. વસ્તીના કારણે ગરીબી કેવી રીતના થઈ? ખતરનાક લાગે છે ને. વસ્તી જેમ જેમ વસ્તી વધી એમ એમ ગરીબી થઈ. સાહેબ તમે શું વાત કરો યાર? જોઈએ ચલો, બહુ મસ્ત વાત છે અહીંયા કે ભારતમાં આઝાદી બાદ મૃત્યુ દર ઘટવા પામ્યો છે અને જન્મ દર તેટલા પ્રમાણમાં ઘટ્યો નથી. આઝાદી પછીની વાત કરવામાં આવે છે. આઝાદી પછી ધીરે ધીરે આપણે વિકાસ કર્યો, મીન્સ કે ભારતે વિકાસ સાધ્યો. આરોગ્યની સેવાઓ, તબીબી સેવાઓ શું કરી? સુધારી નાખી. અને એઝ અ રિઝલ્ટ પરિણામ શું આવ્યું? કે લોકોનું જીવન ધોરણ સુધર્યું. જે બીમાર પડતા તરત સાજા પણ થઈ જતા. એટલે અહીંયા શું થયું? મૃત્યુ દર ઘટવા લાગ્યો, એટલે કે ઓછા લોકો મૃત્યુ પામવા લાગ્યા. બટ સામે જન્મની જે સ્થિતિ હતી એ તો વધારે સ્પીડમાં થવા લાગી. લોકો વધારે શું કહેવાય આવવા લાગ્યા પૃથ્વી આપણે ઇન્ડિયામાં. તો આ રીતે જન્મદરમાં વધારો થયો અને મૃત્યુદરમાં ઘટાડો થયો, અને બંને એકબીજાને એવા અવરોધ્યા કે વસ્તી વધી, મરવા ના લાગ્યા લોકો અને સામેવાળા જન્મવાવાળા વધી ગયા. એઝ અ રિઝલ્ટ વસ્તી વિસ્ફોટ થયો. પછી હવે આના કારણે ગરીબી કેવી રીતે થઈ તમે સમજજો, બહુ મજા આવશે. જો કે દેશોના શ્રમનો વધારો થાય છે. હવે જો એક કંપની છે, ડ્રોઈંગ મારું ખરાબ છે ભાઈ, આ કંપની છે, ઓકે, એ કંપનીમાં તમે ભલે ઝૂંપડી છે લાગતી હોય તો કંપની છે, એમાં સપોઝ કરી લો કે પહેલાં 15 લોકો કામ કરતા હતા. ઓકે, હવે શું થયું છે? વસ્તી વધારો થયો છે. કેમ? તમે મેં કારણ આપી દીધું. હવે વસ્તી સામે આવી ગઈ છે 50 લોકો. ઓકે, પહેલાં 15 લોકો કામ કરતા હતા, હવે 50 લોકો આવીને ઊભા રહી ગયા કે અમને કામની જરૂર છે. કારણ કે વસ્તી વધી છે તો લોકો પણ વધવાના છે ઓબ્વિયસલી.
લોકો આવી ગયા, કામની જરૂર છે. હવે માલિક જે છે એ રાખીને બાપડા 5 વધારે મજૂરો રાખી શકે. 15 તો ઓલરેડી છે જ, 5 રાખી શકે છે. તો બાકીના 45 લોકો શું થશે? અહીંયા બેરોજગારીનો શિકાર બનશે. અને બેરોજગારી મેં તમને કીધું છે ખતરનાક નિર્દેશક છે કે જો વ્યક્તિ બેકાર બન્યો તો આવક બંધ થઈ જાય, અને આવક બંધ થઈ જાય તો તમને ખબર જ છે કે શું થાય? ગરીબીમાં પરિવર્તન થાય. અને આના કારણે શું થાય? બેરોજગારી વધી અને પરિણામે ગરીબીમાં વધારો થયો. તો આ 2 કારણો આપણે આજના લેક્ચરમાં જોવાના હતા. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બાકીના 3 કમ્પ્લીટ કરી નાખશું. મને આશા છે કે તમને ખબર પડી ગઈ હશે. અને જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ તમારા દોસ્તો જોડે શેર કરી નાખજો, અને પ્લીઝ કોમેન્ટમાં કંઈક સારું એવું લખી કાઢજો. અને જો ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે છે નેક્સ્ટ લેક્ચરમાં મસ્ત મજાના ઇન્ટરેસ્ટિંગ સવાલો સાથે અને જવાબો સાથે. ત્યાં સુધી જલસા કરો અને બાય બાય.